हेलो फ्रेंड्स, हूँ छू रीटा व्यास અને આપનું સ્વાગત છે રીટા કી રસોઈમાં। અને આજે હું બનાવી રહી છું સ્પિનચ રિકોટા ટ્વિસ્ટ। તો એના આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ। મેં 2 કપ સ્પિનચ લીધી છે, એને મેં બરાબર ધોઈ લીધી છે અને એને એકદમ ડ્રાય કરી લીધી છે, જેમાં બિલકુલ પાણી ના હોવું જોઈએ। રિકોટા ચીઝ છે, રેગ્યુલર મોઝરેલા ચીઝ છે, सॉल्ट है आ हिमालय पिंक सॉल्ट है, ब्लैक पेपर है, ऑरेगानो है, चिली फ्लेक्स है, तल है અને થોડુંક દૂધ છે। અને આ મેં પફ પેસ્ટ્રી શીટ લીધેલી છે, જે બજારમાં આવી રીતે બોક્સમાં તૈયાર જ મળે છે, એટલે આપણે એનો ઉપયોગ કરીશું। તો પહેલાં આપણે એનું ફિલિંગ બનાવી લઈએ અને આપણે સાઈડમાં બાકી બધું રાખીએ। અને આ રિકોટા છે, લગભગ 3 ટેબલસ્પૂન જેવી આપણે નાખીશું। सॉल्ट टेस्ट प्रमाणे, थोड़ू चीज में भी सॉल्ट होय એટલે તમારે જોઈને નાખવાનું। ब्लैक पेपर 2 टीस्पून, ऑरेगानो 1 टीस्पून, रेड चिली फ्लेक्स है, તમારે જેટલું તીખું ખાવું હોય એટલું તમે નાખી શકો છો, પણ મેં 1.5 ટીસ્પૂન નાખી છે। અને આ તલ અને દૂધનો ઉપયોગ આપણે પછી કરીશું, ત્યાં સુધી આપણે બધું આને મિક્સ કરી લઈએ। ઓકે, તો હવે આ મિશ્રણ રેડી છે અને મને થોડુંક ડ્રાય લાગતું હતું એટલે મેં થોડીક રિકોટા ચીઝ એડ કરી છે। અને લગભગ આપણે એમ કહીએ કે બધું થઈને 1 કપ જેટલી મેં રિકોટા ચીઝ યુઝ કરી છે આમાં। મિશ્રણ રેડી છે। એટલે અત્યારે આ જે આપણે તૈયાર લીધું એ આવું ચોરસ આવે છે, પણ એને આ પ્રમાણે આપણે ગોળ શેપ કરવાનો છે। તો એના ઉપર આવી રીતે કોઈ એક ડીશ લઈ લેવાની કે જે એને પ્રોપર મેજરમેન્ટ આવી જાય, બરોબર કપાઈ નહીં એવી રીતે હોય, એમ આપણે એને મૂકી દેવાની છે ઊંધી। અને આ જે સાઈડ છે ને એ બધી કાપી નાખવાની આવી રીતે અને ગોળ કરી દેવાનું। હવે આ સાઈડ બહાર લઈ લેવાના અને આને બી તમે બેક કરી શકો ને ખારી બિસ્કિટ થઈ જાય આપણા ચાય સાથે ખાવાના। હવે આ બંને તૈયાર થયા છે, આવું રાઉન્ડ 2, બરાબર। અને હવે આપણે એને ફિલિંગ કરી નાખીએ। તો આપણે જે આ સ્પિનચનો ફિલિંગ કર્યું હતું એને થોડુંક અહીંયા જગ્યા રાખી અને વચ્ચે બધે સરખું સ્પ્રેડ કરી દેવાનું છે। આ મેં જો લગાવી દીધું છે અને થોડી થોડી અહીંયા જગ્યા રાખી છે। અને થોડુંક આમ સ્પાઇસી અને ટેસ્ટી બનાવવા માટે આપણે થોડા ચીલી ફ્લેક્સ આવી રીતે નાખીશું। અહીં થોડુંક મેં વધારે રાખ્યું છે અહીંયા આના કરતાં, અને બાકી બધે સરખું ટ્રાય કર્યું છે સ્પ્રેડ કરવાથી। અને થોડું આપણે ઓરેગાનો બી નાખીએ, આપણે સરસ ટેસ્ટ આવે એના માટે। હવે જે આપણે બીજો રાઉન્ડ કરેલો હતો એ હવે આપણે આની ઉપર મૂકી દઈશું। નીચેથી ચાલુ આવી રીતે કરીશું તો મોસ્ટલી સરખું થઈ જશે। અને હવે આ વચ્ચેના ભાગે આપણે થોડી ઇમ્પ્રેશન આપીશું વાડકીથી। કાપવાનું નથી, એને ખાલી આમ સેજ દબાવવાનું છે। હવે એને આપણે કાપા પાડીશું। આવી રીતે એક, પછી બીજો અહીંયા સામે સાઈડમાં, ત્રીજો અહીંયા આની બરોબર સામે, અને ચોથું અહીંયા। અને હવે આના આપણે એક અહીંયા અને એક એવી રીતે ભાગ કરીશું।
આવી જ રીતે બધે કાપા પાડી દઈશું. બધા આવી રીતે કાપા પાડી લીધા છે આપણે. હવે એને નીચેથી બંને પડ આવી રીતે ઉંચકી લઈ અને એને થોડા ટ્વિસ્ટ કરી દેવાના આપણે આવી રીતે. આવી રીતે હવે તમે જોઈ શકો છો કે બધું આપણે ટ્વિસ્ટ કરી નાખ્યા અને હવે પછી આપણે વાડકી લઈ લઈશું. બરાબર. હવે આ જે ભાગ રહ્યો ત્યાં આગળ આપણે જે દૂધ લીધું હતું એ થોડુંક દૂધ લઈ અને બ્રશ કરી નાખવાનું છે અને એવી રીતે બધે જ બ્રશ કરી નાખવાનું એટલે થોડા ઉપરથી ક્રિસ્પી થશે. બહુ નથી લેવાનું, એ તો સોગી થઈ જાય વધારે પડતું. અને વચ્ચે હવે જ્યાં દૂધ લગાવ્યું આપણે ત્યાં આગળ થોડું ઓરેગોનો સ્પ્રિંકલ કરીશું આપણે અને જે આપણે તલ લીધા હતા એ તલને બી થોડા થોડું સનફ્લાવર જેવું લાગે જ્યારે બની રહે ને ત્યારે અને દેખાવ પણ સરસ લાગે. થોડાક તલ છે થોડા દાબી દેવાના એટલે ગરમ થાય તો ફૂટીને બહાર ના પડી જાય. અને મેં ઓવનને 350 પર પ્રી હીટ કરવા માટે મૂકી દીધું છે ઓલરેડી અને થઈ ગયું છે, ઓવન રેડી છે. તો આપણે 350 ઉપર લગભગ 20 મિનિટ સુધી એને બેક કરીશું અને જો જરૂર લાગે તો પછી 2-4 મિનિટ વધારે કરીશું. તો હવે ઓવનમાં બેક કરવા મૂકી દઈએ. હવે તમે જોઈ શકો છો કે કેટલા સરસ બેક થઈ ગયા છે આપણા સ્પિનચ રિકોટાના ટ્વિસ્ટ. હવે આને આપણે પ્લેટિંગ કરીશું. લગભગ મને આને હાફ એન અવર થયો છે બેક થતાં. કોઈને થોડો વધારે થાય ટેમ્પરેચર પ્રમાણે છે પણ હાફ અવર થયો છે. હવે આપણે પ્લેટિંગ કરીએ. હવે તમે જોઈ શકો છો એટલા સરસ ક્રિસ્પી થઈ ગયા છે આપણા ટ્વિસ્ટ અને મેં પિઝા સોસ સાથે અત્યારે સર્વ કર્યા છે અને મારા એક્સપિરિયન્સ છે મેં પહેલાં બનાવેલા ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો તમે બનાવજો, ટ્રાય કરજો અને તમને જો ખરેખર રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ પણ કરજો અને ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને નવી રેસીપી સાથે જલ્દી આવતા વીકે આવીએ છીએ તો વોચ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.